ભાઈ ગામ નાની ગંદા, અમારે વરસાદ પુષ્કળ આવવા હોવાથી અમે પાણીમાં ડૂબાઈ ગયા હતા, પણ અમને ઓડિયો દ્વારા સરકારે કાઢીને અમે બહાર નીકળ્યા તે અમે બસી ગયા. મતલબ બસી ગયા તો ખરા, પણ અમને જમવાની પણ વ્યવસ્થા ફૂલ મળી ગઈ હતી અને સરકારને ખૂબ ખૂબ અભિનંદન, મદદ કરી હોવાથી સારું કહેવાય એમ. અમને પાણીની બહુ મુશ્કેલી પડી, વરસાદ બહુ પડ્યો, અમને સરકાર દ્વારાથી ટીમ મૂકી અને બહાર કાઢ્યા, માણસો બચાયા, આપીને અમને કોરામાં કાઢ્યા. ભારે વરસાદના કારણે જે તારાજી થઈ છે અને જે રીતે બે દિવસમાં 42 ઇંચ જેટલો વરસાદ થઈને સમગ્ર જિલ્લામાં 14 તાલુકામાં અને ખાસ કરીને વાવ, થરાદ, સુઈકામ, લાખણી, દિયોદર, ભાભર, ધાનેરા, દાંતીવાડા, ડીસા, અમીરગઢ અને દાંતા, વડગામ 14 તાલુકામાં ભારે વરસાદ થયો છે. જમીનનું ધોવાણ પણ થયું છે, હજારો પગ પશુ પણ મરી ગયા છે અને લગભગ 25 જેટલી વ્યક્તિઓનો પણ મૃત્યુ થયા છે. એ લોકોને હું મારી શ્રદ્ધાંજલિ પણ અર્પણ કરું છું. ગુજરાત સરકાર અને બનાસકાંઠાનું વહીવટી તંત્ર પૂરજોશમાં રાહતની કામગીરી કરી રહ્યું છે. આ કામગીરીમાં કેન્દ્ર સરકારે પણ NDRFની 14 ટીમો મોકલી છે, એમાં લગભગ 592 માણસો રાહતની કામગીરી કરી રહ્યા છે. સાથે સાથે બોર્ડર સિક્યોરિટી ફોર્સ BSFના લગભગ અમારા 257 જવાનો એ પણ આ કામગીરીમાં સાથે રાહત કામગીરી કરી રહ્યા છે. ફૂડ પેકેટ લગભગ તમામને પહોંચી ગયા છે, જે કે પહેલાં વીજળી બધે પહોંચી જાય અને વીજળી પહોંચે તો પાણીની સમસ્યા પણ ઓછી થાય. જે ગામડામાં પ્રવેશવાના રસ્તા નથી અને સાવ વિખૂટું થઈ ગયું છે, એવા ગામડાના રોડ કે રસ્તા બનાવી અને એમાં પ્રવેશ કરી અને એમની જે તકલીફો છે એ પણ દૂર કરશું. આરોગ્ય માટેની પણ અમારી તૈયારી છે, કોઈ જગ્યાએ રોગચાળો ફાટી ન નીકળે એના માટે ગુજરાત સરકાર અને બનાસકાંઠાનું વહીવટી તંત્ર એકદમ સજાગ છે. આ કામગીરી પૂરી થયા પછી અમે એક સર્વે ટીમ આવશે NDRFની અને ગુજરાત સરકાર પણ સર્વે કરાઈ અને જે પણ નુકસાની થઈ છે, ઘણી ભારે તબાહી થઈ છે, એનું મને ખૂબ દુઃખ છે. પણ જેટલી સરકાર તરફથી, કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર તરફથી જેટલી મદદ મળે એ માટેના તમામ પ્રયત્નો કરીશ. બે દિવસમાં મારી આ વિસ્તારની મુલાકાત પછી મને ચોક્કસ આંકડા મળશે અને આવતીકાલે આ વિગતો આપની સમક્ષ હું રજૂ કરીશ. હું વાવ નાયબ ઇજનેર તરીકે ફરજ બજાવું છું. હાલની આ કુદરતી આફતના કારણે અમારો સ્ટાફ દિવસ રાત જોયા વિના, ખાધા પીધા વગર પણ લોકોને વીજ સપ્લાય પૂરો પાડવા માટે અવિરત કાર્ય કરે છે. તેઓએ પાણીમાં જઈને પણ જીવના જોખમે વાયર પિન પર ચડાવી અને વીજ પુરવઠો સત્વરે ચાલુ કરવાની કાર્યવાહી કરેલ છે. ચલા જાઓ ચલા મિનિટ.
माय नेम इज़ वैरावनाथन, फाइव बटालियन एनडीआरएफ से आ रहे हैं। मेरे साथ असिस्टेंट कमांडेंट राघवेंद्र भी आए हैं, फाइव बटालियन एनडीआरएफ पूना से आए हैं। हमें परसों रात में हम यहाँ पहुँचे थे, बाय रोड आए थे 600 किलोमीटर दूरी से। सो बाय रोड परसों रात में पहुँचने के बाद हमें टास्क ये सुइंगम एरिया में रेस्क्यू करने के लिए मिला था। सो सुइंगम एरिया में पहुँचने के लिए हमें पहले बाबर में पहुँचे और रेस्ट किए, अर्ली मॉर्निंग निकल के इधर आए। इधर आने के बाद सुइंगम एरिया में बहुत पानी था उस समय पर, जो बेनाब छाला मोटीपुरा एरिया में भी अप्रोच करने के लिए बोले थे उसमें लास्ट 5 दिन में अप्रोच नहीं हुआ, कोई पहुँचे नहीं है बोला गया था। सो वही एरिया में पहले पहुँचे हम। उसके बाद सदाई गाँव में एमरजेंसी रिक्वायरमेंट में एक लेडी का प्रेगनेंट लेडी था, सो लेबर पेन हो गया था, उनको रेस्क्यू करने की ज़रूरत पड़ा। इमीडिएटली हमने रेस्क्यू करके नर्सिंग होम में भेजवा पा। બનાસકાંઠા જિલ્લામાં પૂરગ્રસ્તોમાં સાફસફાઈ અને રોગચાળો ફરી ના નીકળે તે માટે એમને મોકલવામાં આવેલા છે। સુરત મહાનગરપાલિકાના 1 SI, 3 SSI, 2 60 કર્મચારીઓ તેમજ 1 મેડિકલ ટીમ અને 3 ફાયર રેસ્ક્યુ વાન સાથે અમે અહીં આવેલા છીએ। અત્યારે અમને ભાભર ખાતે કાલ બપોરથી અમે કામ ચાલુ કરેલું હતું, આજે સવારે બી કામ ચાલુ જ છે અને અમને 4 એરિયા મેં સંપૂર્ણ સાફસફાઈ કરેલી છે। રોડ છે તો એક અંગડ તૂટ્યા છે, તો તમે તાલુકામાં બધી જે ડેપ્યુટી એન્જિનિયર મૂકો, 2-4 એજન્ટ શૂટ કરો, દવાખાનું તો ડૉક્ટરો મારે અત્યારે 400 જેટલા ડૉક્ટર જોઈએ અને ટીમ જોઈએ, તો એ મંગાવ્યું છે। લાઇટ તાત્કાલિક ચાલુ કરવા માટે આખી ઉત્તર ગુજરાત વીજ કંપની અને દક્ષિણ ગુજરાત વીજ કંપની બેને આપણે ઉતારી છે, એટલે લાઇટ બહુ મહેનત કરશું। 3 દાડામાં લાઇટ આખા તાલુકામાં લગભગ આપણે પહોંચ્યું, એમને કીધું 10-12 દાડા થશે, પણ આપણે 3 દિવસમાં મહેનત કરીને શું ગામડા ઉડી ગયા છે અને બાકી પણ ઘણું બધું જ્યાં તરફ સબસ્ટેશન છે એમાં પાણી 5-5 ફૂટ ભરેલું છે, જ્યાંથી લાઇટ આવવાની છે ને, એટલે એ પાણી ના દે ત્યાં સુધી તો લાઇટ ત્યાંથી ચાલુ ના કરીએ, કાંઈ નહીં રાખવું પડે। બનાસકાંઠા જિલ્લામાં પૂરની સ્થિતિને પહોંચી વળવા માટે બચાવ અને રાહત કાર્ય પૂરજોશમાં ચાલી રહ્યું છે, જેમાં બચાવ કામમાં 13 NDRFની ટીમ, SRPFની રેસ્ક્યુ ટીમ્સ, આર્મીના 4 કોલમ્સ, BSFના જવાનો એ બધા રહેલા છે, સાથોસાથ એરફોર્સના હેલિકોપ્ટર મારફતે પણ બચાવ કામગીરી ચાલી રહી છે। એરફોર્સના ચોપર મારફતે 143 લોકોને બચાવ્યા છે અત્યાર સુધી છેલ્લા 3 દિવસમાં, અને ઓવરઓલ આ બધી ટીમથી સંયુક્ત રીતે 3,082 લોકોને બચાવવાનો આંકડો છે। જેટલા ગામો પાણીથી ભરાયેલા હતા, જેનો આંકડો લગભગ 101 છે, એવા ગામોમાં દરેકે દરેક ગામમાં NDRFની ટીમ, વહીવટીતંત્ર તથા ચોપરની મદદથી 10 લાખ જેટલા ફૂડ પેકેટોનું વિતરણ થયું છે। હેલિકોપ્ટર મારફતે 4 લાખથી વધારે ફૂડ પેકેટોનું ડિસ્ટ્રીબ્યુશન છેલ્લા 2 દિવસમાં થયું છે, એટલે બચાવ કામગીરી અને લોકોને ફૂડ અને પાણી પહોંચાડવાની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે। પશુધનનો જે લોસ થયો છે, ગાય, બળદ, ભેંસ ઇત્યાદિ 6,086 જેટલા પશુઓનો લોસ અત્યાર સુધી નોંધાયો છે, જેમાં એનો નિકાલ 6,230 જેટલા પશુઓનો નિકાલ થયો છે। 596 ગામડાઓમાં એક્ટિવિટી જે અસરગ્રસ્ત ગામડાઓ છે એમાં ચાલી રહી છે। ટોટલ જે આપણા ગામડાઓ છે 1234, એમાં પાણી પુરવઠાની સ્થિતિનો કરીએ તો 99 ગામ સિવાય 1028 જે ગામો છે એમાં પાણી આપણે ચાલુ કરી શક્યા છીએ। 99 ગામ આજે ચાલુ થશે, એટલે લગભગ ફક્ત 107 ગામ એવા રહેશે જે પાણી એમને આપણે પહોંચી નથી શક્યા, પણ એ 107 ગામોમાં ફૂડ પેકેટ અને પાણી NDRFની ટીમો અને હેલિકોપ્ટર મારફતે આપણે પહોંચાડીએ છીએ, એટલે દરેકે દરેક ગામમાં જરૂરી જીવનની જરૂરી બધી વસ્તુઓ આપણે પહોંચાડી રહ્યા છીએ, અને આ 107માં જે પાણી બાકી છે એ આજે અથવા કાલ સુધીમાં પૂરું થઈ જશે એનું કામ પણ। વીજળીમાં પણ 250 ટીમો યુદ્ધના ધોરણે વીજળીને પુનઃસ્થાપન કરવાનું કામ કરી રહી છે। 1050 ગામોમાં વીજળી આપણે પુનઃસ્થાપિત કરી ચૂક્યા છીએ। નગરપાલિકા 100-100% આપણે વીજળી આપી દીધી છે। ST જે બસોના રૂટોની વાત કરીએ તો
3171 રૂટ બનાસકાંઠામાં કાર્યરત છે નોર્મલી, જેમાંથી 2165 રૂટ કાર્યરત થયા છે અને બાકીના રૂટો પણ આજે અથવા કાલે રિસ્ટોર થઈ જશે. ઘરવખરી અને કેસ્ડોલ જે આપવાની કામગીરી છે રૂરલ એરિયામાં 300 ટીમો બનાવીને ચાલી રહી છે, અર્બન એરિયામાં પણ ચાલી રહ્યું છે. બંનેમાં વિધિન 2 ડેઝ આ એક કામગીરી પણ પૂર્ણ કરવામાં આવશે. એટલે જે બનાસકાંઠામાં જે સ્થિતિનું નિર્માણ થયું છે પૂરના કારણે, એના માટેના જે પગલાં ભરવાના હોય વહીવટીતંત્ર બધા જ પગલાં ભરી રહ્યું છે. અને લોકોને હજી પણ કોઈ પણ પ્રકારની જરૂરત હોય તો મારા પોતાના નંબર ઉપર અથવા અમારા વહીવટીતંત્રના અધિકારીઓના નંબર ઉપર અથવા કંટ્રોલ નંબર ઉપર અમને માહિતી આપે તો અમે એમને શક્ય જેટલી બધી જ મદદો ત્વરાએ પૂરી પાડશું. અને લોકોને ગભરાવવાની જરૂર નથી, આ વિકટ પરિસ્થિતિમાં તંત્ર એમની સાથે છે અને બનાસકાંઠાને જેટલી ત્વરાએ બને એટલી જલ્દીથી અમે એને બેઠું કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે અને વિધિન 3-4 ડેઝમાં બધી કામગીરી પૂર્ણ થશે. બનાસકાંઠા જિલ્લે મેં બાઢ કે કારણ જો પરિસ્થિતિ કા નિર્માણ હોય ઓર ખાસ કરકે 7 તહેસીલ થરાદ, વાવ, સુઈગામ, લાખણી, ભાભર, દિયોદર ઇન તહેસ ઓર ધાનેરા ઇન તહેસીલો મેં જો પરિસ્થિતિ કા નિર્માણ હુઆ હૈ ઉસકો કોપઅપ કરને કે લિયે જો પ્રશાસન હૈ ઉસકી તરફ સે ઇનફ પ્રયત્ન કિયે જા રહે હૈ. 13 NDRF કી ટીમ કાર્યરત હૈ, એર ચોપર ઓપરેશન્સ ચાલુ હૈ, SRPF કી ટીમ કાર્યરત હૈ, આર્મી કે 4 કોલમ, મેડિકલ કોલમ, યે સારી ટીમ ઇન 7-8 તહેસીલો મેં બચાવ કાર્ય મેં જુડી હુઈ હૈ. હેલિકોપ્ટર સે 143 લોગોં કો અભી તક રેસ્ક્યુ કિયા ગયા હૈ ઓર યે સારી ટીમો કે માધ્યમ સે 3082 લોગ અભી તક રેસ્ક્યુડ હુએ હૈ. જો 101 ગામ હમારે એસે થે જિસમે કાફી માત્રા મેં પાણી ભરા હુઆ થા, ઉન ગાંવો મેં હમને કલ 4 લાખ સે જ્યાદા, કલ ઓર આજ મેં મિલા કે 4 લાખ સે જ્યાદા ચોપર કે માધ્યમ સે ફૂડ પેકેટ ઓર પાણી કે પાઉચીસ ડ્રોપ કરવાએ હૈ ઓર NDRF કી ટીમ ઓર અન્ય ટીમો કે માધ્યમ સે ઇન 101 ગાંવો ઓર બાકી જીતને ભી અસરગ્રસ્ત ગાંવ હૈ ઉનમે હમને 10 લાખ સે જ્યાદા ફૂડ પેકેટ ઓર પાણી ઓર જીવન કી જરૂરી જો ભી ચીજે હૈ વો પહોંચવાઈ હૈ. અગર પશુધન કી વાત કરે જો ગાય, ભેંસ ઓર બૈલ હૈ, વો અભી તક જો મૃત્યુ આંક હમારે સામને આયા વો 6686 કા હૈ, જિસમે સે હમને 6230 જો મૃતદેહ હૈ ઉનકો હમને ઉનકા ડિસ્પોઝલ યા નિકાલ કિયા હૈ. જો વોટર સપ્લાય સ્કીમ્સ કી અગર હમ બાત કરેંગે તો 1234 ગાંવ મેં સે 206 ગાંવ હી બાકી રહે, બાકી 1000 સે જ્યાદા ગાંવ મેં વોટર સપ્લાય રિસ્ટોર કર દિયા ગયા હૈ. 99 ગાંવ આજ ફિર રિસ્ટોર હો જાયેંગે ઓર 100% ગાંવ કલ સુબહ તક યા કલ દોપહર તક હમ પાણી કે માધ્યમ સે રિસ્ટોર કર દેંગે. બિજલી ભી 250 ટીમ બનાઈ હૈ હમને બિજલી કી એડિશનલ ગેંગ્સ, તો બિજલી કા રિસ્ટોરેશન કા કામ ભી પૂર્ણ ગતિ પે ચલ રહા હૈ. ઓર નગરપાલિકા એરિયાઝ હમને 100% કો બિજલી દેને મેં કામયાબ હુએ હૈ ઓર 1050 ગાંવ મેં હમને બિજલી પ્રોવાઈડ કર દી હૈ. બાકી 200 યા કે આસપાસ કે જો ગાંવ બચે હૈ ઉસમે ભી આજ યા કલ મેક્સિમમ બિજલી હમ પ્રોવાઈડ કર દેંગે. ઇન બાઢ કી પરિસ્થિતિ કે કારણે લોકો કો નોર્મલ લાઈફ ચાલુ કરને કે લિયે જો ઘર વખરી ઓર હમ કેશ સહાય દેતે હૈ વો ભી કામ ચાલુ હો ગયા હૈ. રૂરલ એરિયા યાની ગ્રામીણ એરિયા મેં 300 ટીમ કાર્યરત હૈ ઓર અર્બન એરિયાઝ મેં ભી કાર્યરત હૈ. વિધિન 2 ડેઝ યે કામગીરી ભી પૂર્ણ હો જાયેગી. ઇન શોર્ટ જો પ્રશાસન હૈ વો લોકો કે સાથ હૈ, લોકો કો જરા ભી ભયભીત હોને કી જરૂરત નહીં હૈ. જબ ભી લોકો કો કુછ ભી હેલ્પ કી જરૂર પડે તો હમારા કંટ્રોલ રૂમ કાર્યરત હૈ. મેરે મોબાઈલ નંબર પર ભી આપ ડાયરેક્ટ કોલ કર સકતે હૈ. હમારે તંત્ર કે કિસી ભી અધિકારી પે આપ કોલ કરીએ, આપકો હમ જીતના જલ્દી ઓર જીતની ભી પોસિબિલિટી હૈ વો સબ હમ હેલ્પ કરેંગે. આપ બિલકુલ ઘબરાઈએ મત, તંત્ર આપકે સાથ હૈ ઓર બનાસકાંઠા કી જે પૂર કી પરિસ્થિતિ કો હમ ઓવરકમ કરકે જલ્દી સે જલ્દી બનાસકાંઠા કો હમ ફિર સે નોર્મલ સ્થિતિ મેં લા દેંગે. બનાસકાંઠા જિલ્લાના 1234 ગામોમાં જે ભારે વરસાદ થયો અને પૂરની સ્થિતિ સર્જાઈ અને જે લોકો તકલીફમાં મુકાયા તેમાંથી એને નિવારવા માટે સતત 5-6 દિવસથી સરકારની તમામ એજન્સીઓ યુદ્ધના ધોરણે કામ કરી રહી છે. જુદા જુદા તાલુકાઓમાં ઘણું જ પાણી ભરાયું હતું અને વાવ, થરાદ તથા સુઈગામ જેવા વિસ્તારોના કેટલાક ગામડાઓ ગઈકાલે પણ પાણીમાં હતા. એરફોર્સ, NDRF, SRP, BSF વગેરેના સહયોગથી, આર્મીના સહયોગથી તમામ ગામડાઓમાં ગઈકાલ સુધી પહોંચી ગયા હતા. 101 જેટલા ગામડાઓમાં જ્યાં કે
જે ગામડાઓ પાણીથી ભરાયેલા હતા ત્યાં ફૂડ પેકેટ તથા પાણીના પાઉચ પહોંચાડવાની કામગીરી કરવામાં આવી હતી. 143 જેવા માણસોને એર ઓપરેશન્સથી રેસ્ક્યુ કરવામાં આવ્યું અને 12 લાખથી પણ વધારે ફૂડ પેકેટ અને પાણીના પાઉચ વિતરણ કરવામાં આવ્યા. આપણે બધા લોકો સુધી હવે પહોંચી ચૂક્યા છે અને તમામ વિભાગોના ટીમો યુદ્ધના ધોરણે લોકોને રાહત પહોંચાડવાની કામગીરી કરી રહ્યા છે. જીબીના 250 જેટલા ટીમો કાર્યરત છે, જેને લીધે 820 ગામડાઓમાં વીજ પુરવઠા રિસ્ટોર થઈ ગયું છે અને આજે બીજા 230 ગામડાઓ પણ વીજળી રિસ્ટોર થવાની શક્યતા છે. આવતીકાલ સુધી તમામ ગામોમાં વીજળી રિસ્ટોર થઈ જશે. પાણી પુરવઠા પણ જનરેટરો સેટ મારફતે, ટેન્કરો મારફતે આપણે પૂરું પાડી રહ્યા છે. 674 ગામડાઓને પાઇપલાઇનથી, 127 ગામડાઓને ઇન્ટરનલ વોટર સોર્સથી, 253 ગામડાઓને ટેન્કરોથી પાણી આપી રહ્યા છે. તે સિવાય પાણીના પાઉચ પણ લોકોને પહોંચાડવામાં આવી રહ્યા. રસ્તાઓ માટે આરએનબી વિભાગના ટીમો કાર્યરત છે અને તેમના તરફથી ઘણા બધા રસ્તા રિપેર કરવામાં આવ્યા છે અને જ્યાં જ્યાં પાણીનો વહેણ નીકળી ગયો છે તેવા રસ્તાઓને રિપેર કરવામાં આવ્યું છે. 66 રસ્તાઓ એ લોકોએ ચાલુ કરી દીધા છે અને 112 રસ્તા ઉપર આજે કામગીરી ચાલુમાં છે, જે પણ મોટા ભાગે પૂર્ણ થવાની શક્યતા આજે અથવા કાલે છે. અને એમાં 2 મોટા બ્રિજો જેમાં પણ કામગીરી ચાલી રહી છે. પશુપાલન વિભાગ દ્વારા 91 ટીમો મૂકીને 42 જેસીબી મારફતે આજ સુધી 6230 પશુદેહોનું નિકાલ કરવામાં આવ્યું છે અને એને સ્પેશિયલ કેમિકલ નાખીને દાટવામાં આવ્યું છે. તેના સાથે આજે પણ ટીમો ચાલુ છે અને જેટલી પશુદેહો આજે મળશે તેને પણ નિકાલ કરવામાં આવશે. કેશ ટોલ તથા ઘરવકરી સહાય તે આપવાની કામગીરી પણ 600 ઉપરાંતની ટીમો સાથે ચાલુ થઈ ગઈ છે અને ગામે ગામ અને શહેરોમાં સફાઈની કામગીરી પણ ચાલુ થઈ ગઈ છે. સ્વૈચ્છિક સંસ્થાઓનું પણ બહુ સારું સહયોગ મળી રહ્યું છે. સરકારશ્રી તરફથી વધારાના એડિશનલ કલેક્ટરો પણ આપવામાં આવ્યા છે.